હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આ વિડીયોમાં આપણે શું ભણવાના? ચેપ્ટર નંબર 6 ત્રિકોણ એનું આપણે સ્વાધ્યાય 6.1 જે છે એ આપણે આ વિડીયોમાં ચાલુ કરીએ. નમસ્તે મિત્રો, હું નિખિલ, તમે જોઈ રહ્યા છો કક્ષા એજ્યુકેશન. ચાલો શરૂ કરીએ. એટલે મિત્રો સ્વાધ્યાય 6.1 ચેપ્ટર નંબર 6 ત્રિકોણ એનો આપણે સ્વાધ્યાય 6.1 જે છે આખું આ વિડીયોમાં કમ્પ્લીટ કરીશું. જો મિત્રો તમે ઇન્ટ્રોડક્શનનો વિડીયો જે સરખી રીતે જોયેલો હશે તો તમને આખું તમને આવડી જશે. એમાં કઈ ધાર મારવા જેવું છે નહીં, ખૂબ જ સહેલું છે, હેતુલક્ષી થોડાક છે, આપણે જોઈ લઈએ. સ્વાધ્યાય 6.1 માં આપણે પ્રશ્ન નંબર 1 શું છે? કૌંસમાં આપેલ શબ્દો પૈકી સાચા શબ્દોનો ઉપયોગ કરીને ખાલી જગ્યા આપણે પૂરવાની. 4 ખાલી જગ્યા છે એ આપણે પૂરીએ. બરાબર. પહેલી, બધા વર્તુળો કેવા હોય? તમને બે ઓપ્શન છે, એકરૂપ હોય કાં તો સમરૂપ હોય. વર્તુળ કેવા હોય? હું તમને ગમે તે બે વર્તુળ કહું તો બે સરખા પણ હોઈ શકે અને કાં તો એક નાનું અને એક મોટું. તો આ એકરૂપ લઈએ તો બધા વર્તુળ એકરૂપ હોઈ શકે? અમુક નાના હોય, અમુક મોટા હોય. તો આ શક્ય નથી. બધા વર્તુળ કેવાય? નાનું હોય, મોટું હોય, પણ વર્તુળ તો વર્તુળ જ રહેવાનું ને. એ કઈ લંબગોળ તો થવાનું નથી. વર્તુળ તો વર્તુળ રહેવાનું. એટલે કોઈ બે વર્તુળ જે હોય એ કેવા હોય? આને શું કહીશું આપણે? ઇન્ટ્રોડક્શનના વિડીયોમાં ખૂબ જ સરળ રીતે ભણાવેલું છે કે એક નાની આકૃતિ અને એક મોટી આકૃતિ, પણ બે ગોળ જ છે, એટલે આને આપણે શું કહીશું? સમરૂપ. એટલે આપણો આન્સર શું આવશે? સમરૂપ. બીજી ખાલી જગ્યા શું છે? બધા ચોરસ. ચોરસમાં પણ સેમ ટુ સેમ હું તમને કહું, કોઈ પણ બે ચોરસ લઈ લો, સરખા પણ હોઈ શકે અને નાના મોટા પણ હોઈ શકે. પણ ચોરસની બધી બાજુ, માનો કે અહીંયા એક છે, બધી બાજુ એક, આની બે છે, તો બધી બાજુ કેવી આવવાની? બે. એટલે બાજુ તો સમપ્રમાણમાં થઈ ગઈ. જો 1/2, બધી બાજુનો તમે ગુણોત્તર લ્યો તો એ સરખો આવે, એટલે કે સમપ્રમાણમાં છે. અને ચોરસના દરેક ખૂણા કેવા હોય? કાટકોણ હોય, એટલે ખૂણા પણ કેવા થઈ ગયા? સમાન. એટલે અહીંયા શું આવશે? બધા ચોરસ કેવા આવશે? સમરૂપ. આપણો આન્સર શું છે? સમરૂપ. હવે નેક્સ્ટ, બધા ખાલી જગ્યા ત્રિકોણ સમરૂપ છે. હવે ત્રિકોણ સમરૂપ થવા માટે શું જોઈએ? બાજુઓ સમપ્રમાણમાં અને ખૂણા કેવા? સમાન. હવે એવું તો કેમાં પોસિબલ થાય? જો બે ઓપ્શન છે, સમદ્રી બાજુ ત્રિકોણ અને સમબાજુ ત્રિકોણ. હવે આપણને ખબર છે, ઇન્ટ્રોડક્શનના વિડીયોમાં આપણે ભણી ગયા, 3 ત્રિકોણ આવે કે વિષમબાજુ ત્રિકોણ, જેમાં ખૂણા અને બાજુનો કોઈ એનો હોતો નથી. બધા બાજુ અને ખૂણા અલગ અલગ હોય છે. સમદ્રી બાજુ એટલે કે એમાં બે બાજુ સમાન હોય, પણ કોઈ પણ બે સમદ્રી બાજુ ત્રિકોણ સમરૂપ છે એવું આપણે કહી ન શકીએ, કારણ કે અલગ અલગ ખૂણા હોઈ શકે. પછી સમબાજુ એટલે કે એના બધી બાજુ સમાન અને બધા ખૂણા પણ સમાન, તો એને આપણે શું કહીશું? સમરૂપ છે એવું કહીશું. એટલે આપણો આન્સર શું થશે? સમબાજુ. હવે ચોથા નંબરનું શું? જો આપણે અ અને બ આપેલું છે, જો અ બે બહુકોણના અનુરૂપ ખૂણાઓ ખાલી જગ્યા હોય. હવે આપણી પાસે ઓપ્શન છે, સોરી આપણે લખવાનું ભૂલી ગયા, ઓપ્શન લખી દઈએ. સમાન સમપ્રમાણમાં. બરાબર. બે ઓપ્શન છે આપણી પાસે. શું? બે બહુકોણના અનુરૂપ ખૂણાઓ ખાલી જગ્યા હોય, સમાન હોય અથવા તો સમપ્રમાણમાં. સમપ્રમાણમાં કેની માટે છે મિત્રો? એ તો આપણે બાજુઓ માટે વાપરીએ. સમાન શું હોય છે? એકરૂપ અને સમરૂપમાં સમાન વસ્તુ શું છે? કે ખૂણા. ખૂણા દરેકમાં સમાન હોય, એટલે આપણે સમપ્રમાણમાં એ તો નહીં આવે, આપણે આવશે શું? સમાન. એટલે કે ખૂણાઓ કેવો હોય છે? સમાન. ખૂણા ક્યારેય સમપ્રમાણમાં હોતા નથી મિત્રો. બરાબર. બીજું બ શું છે? તેમની અનુરૂપ બાજુઓ. બાજુઓ પછી સમાન પણ હોય અને સમપ્રમાણમાં પણ હોય. પણ આગળ વાંચો, શું છે? બાજુઓ ખાલી જગ્યા હોય તો સમાન સંખ્યાની બાજુઓ વાળા બે બહુકોણ સમરૂપ. જો સમરૂપ શબ્દ આવ્યો, સમરૂપમાં શું હોય છે? બાજુઓ કેવી હોય છે? સમપ્રમાણ. તો આપણો આન્સર શું થયો? સમપ્રમાણમાં. બરાબર. ખૂબ જ ઈઝી છે મિત્રો. એટલે આ તમારે થઈ પ્રશ્ન નંબર 1.
પ્રશ્ન નંબર 2 શું છે? નીચેની જોડીમાં બે જુદા પ્રશ્ન નંબર 2 શું છે મિત્રો? નીચેની જોડીના બે જુદા જુદા ઉદાહરણ આપો. હવે સમરૂપ આકૃતિના આપણે બે ઉદાહરણ આપવાના છે અને સમરૂપ ન હોય તેવી આકૃતિના આપણે બે ઉદાહરણ આપવાના છે. સમરૂપ હોય કોને સમરૂપ કહેવાય? હમણાં જ આપણે જોઈ લીધું ચોરસ અને ગોળ. આ બે થઈ ગયા. આ શું છે? સમરૂપ છે. બીજું ઉદાહરણ શું આવે? ચોરસનું. એક નાનો ચોરસ, એક મોટો ચોરસ. ત્રિકોણમાં પણ તમે લઈ શકો કે બે સમબાજુ ત્રિકોણ, એમાં એક નાનો સમબાજુ ત્રિકોણ અને એક મોટો સમબાજુ ત્રિકોણ. હવે સમરૂપ ન હોય તેવા, ન હોય એવા તો મિક્સ કરજો તમે, એક ગોળ અને એક ચોરસ. આમાં જો કઈ ખૂણા અને બાજુઓનું કઈ લાગ્યા વગરની બે એકદમ અલગ, એટલે કે આને શું કહીશું આપણે? સમરૂપ નથી. એવી જ રીતના એક મોટો ગોળ અને એક લંબચોરસ લઈ લ્યો. બરાબર? આ પણ થયું સમરૂપ નથી. બરાબર? એટલે આ વાત થઈ પ્રશ્ન નંબર 2 ની. હવે આપણે પ્રશ્ન નંબર 3 જોઈએ. શું છે? નીચેના ચતુષ્કોણ સમરૂપ છે કે નહીં તે જણાવો. બે ચતુષ્કોણ આપણને આપેલા છે. હવે સમરૂપ થવા માટે આપણે ફરી એ વસ્તુ આવી છે કે સમરૂપ થવા માટે શું જોઈએ? ખૂણા સમાન અને બાજુઓ કેવી? સમપ્રમાણમાં. હવે બાજુ જુઓ, 1.5 3 છે, 1.5 અહીંયા 3, 1.5 અહીંયા 3. એટલે આપણે સમપ્રમાણમાં કરવા માટે શું ગુણોત્તર લેવો પડશે? 1/5 / 3 કરો, બધી સેમ જ છે એટલે 15/10 × 3. ગુણોત્તર તો બધાનો સમાન આવ્યો મિત્રો, પણ આ આપણે મૂર્ખામી ભર્યું કામ કરવાનું નથી. કારણ કે જુઓ, કાટકોણ ખૂણા આપેલા છે. અહીંયા જુઓ ખૂણા, આ ખૂણો મોટો છે, અહીંયા કાટકોણ છે, આ ગુરુકોણ થઈ ગયો અને આ પાછો લઘુકોણ થઈ ગયો. એટલે ખૂણામાં જ આપણે જોતા ખબર પડી જાય કે આ જે ચોરસ જે છે આકૃતિઓ ચતુષ્કોણ એ સમરૂપ નથી મિત્રો. એટલે આપણે શું લખીએ? અહીંયા અહીં આપેલ ચતુષ્કોણ સમરૂપ નથી. કારણ આપણે આપવું પડશે, કારણ કે ખૂણાઓ સમાન નથી મિત્રો. એટલે જે હોય આપણે લખી દીધું કારણ. બસ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં એટલું જ. બાકીનું આપણે આગળના વિડીયોમાં શું ભણીશું? આ જ ચેપ્ટરનું સ્વાધ્યાય 6.1 એ આપણું પૂરું થયું. હવે આપણે સ્વાધ્યાય 6.2 ચાલુ કરતા પહેલા આપણે એક જરૂર પડશે. કોની? પ્રમેય 6.1 સમપ્રમાણતાનો પ્રમેય. ખૂબ જ મહત્વનો છે મિત્રો. વિડીયો જે આગળનો આવે તમે આખો જોજો, કારણ કે IMP પ્રમેય છે એમાંથી તમને 4 માર્ક્સ મળશે જો પૂછાઈ ગયો તો મિત્રો. એટલે એ આપણે આગળના વિડીયોમાં ભણીશું. અને મિત્રો, હજી તમે ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો કે જેથી નવા વિડીયો આવે એ તમને સૌથી પહેલા મળે. અને જો નવા વિડીયોની લિંક તમારે રેગ્યુલર વોટ્સઅપમાં જોતી હોય તો મારો વોટ્સઅપ નંબર છે, એમાં તમારું નામ અને ધોરણ 10 લખીને મોકલો કે જેથી હું તમને રેગ્યુલર લિંક મોકલતો રહીશ. અને જો તમારા ફ્રેન્ડ સર્કલમાં જો કોઈ 10મું ભણતું હોય તો પ્લીઝ એમને મારા વિડીયો શેર કરો કે જેથી એમને પણ મદદરૂપ થાય. બસ વિદ્યાર્થી મિત્રો, બાકીનું આપણે આગળના વિડીયોમાં ભણીશું. થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો.